નમસ્કાર મિત્રો, હું તમને આજે ગુજરાતી કોમેડીમાં પ્રખ્યાત ટોપ 10 ચેનલ વિશે જણાવીશ. જો તમને વિડીયો ગમે તો લાઈક કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો. નંબર 1 પર આવે છે જોગમાં ટાઈગર. તેમને 500K સબસ્ક્રાઈબ છે. આ ચેનલમાં બે મહાપાત્રો મોમો અને પોણો છે. નંબર 2 પર આવે છે ખજૂરભાઈ નામની ચેનલ. તેમને 1.51 મિલિયન સબસ્ક્રાઈબ છે. તેમાં મુખ્ય પાત્ર નીતિન જાનીનું છે. નંબર 3 પર આવે છે ધવલ ડોમેડિયા નામની ચેનલ. તેમને 1.7 મિલિયન સબસ્ક્રાઈબ છે. તેમાં મુખ્ય પાત્ર ધવલ ડોમેડિયાનું છે. નંબર 4 પર અમદાવાદી મેન નામની ચેનલ આવે છે. તેમને 735K સબસ્ક્રાઈબ છે. તેમાં મુખ્ય પાત્ર ધમાડોનનું છે. નંબર 5 પર આવે છે કોમેડિયન વિપુલ નામની ચેનલ. તેમને 450K સબસ્ક્રાઈબ છે. તેમાં મુખ્ય પાત્ર ધમાનું છે. 6 પર આવે છે SB હિન્દુસ્તાની નામની ચેનલ. તેમને 457K સબસ્ક્રાઈબ છે. તેમાં મુખ્ય પાત્ર કુમતાળજીનું છે. નંબર 7 પર આવે છે નોરથિયા બ્રધર ગ્રુપ પાટણ. તેમને 450K સબસ્ક્રાઈબ છે. તેમાં મુખ્ય પાત્ર ચેતન કાકાનું છે. નંબર 8 પર આવે છે જોગમાં ટાઈગરની બીજી ચેનલ MRP 420. તેમને 218K સબસ્ક્રાઈબ છે. તેમાં મુખ્ય પાત્ર વિરમ અને મફાજીનું છે. નંબર 9 પર આવે છે ગુજુ લવગુરુ નામની ચેનલ. તેમને 275K સબસ્ક્રાઈબ છે. જેમાં મુખ્ય પાત્ર ગુજુ લવગુરુનું છે. નંબર 10 પર આવે છે અમેઝિંગ વાઇલ્ડ બોય નામની ચેનલ. તેમને 178K સબસ્ક્રાઈબ છે. તેમાં મુખ્ય પાત્ર બાલાજીનું છે.